सीहोर शहर अने भावनगर शहर में ऑटोविंग एसोसिएशन साथ जनसंवाद कार्यक्रम आयोजन करवामां आव्युं हतुं, जेमां जनसंवाद कार्यक्रम उमेशभाई मकवानना अध्यक्ष स्थाने आ कार्यक्रम योजायो हतो। सीहोरना कार्यक्रम में सामजीभाई जिला प्रमुख, सीहोर तालुका प्रमुख अनिलभाई, सीहोर शहर प्रमुख अशोकभाई तेमज घनश्यामभाई वगैरह उपस्थित रह्या हता। भावनगर शहरना कार्यक्रमों में शहर प्रमुख कमलेशभाई सोलंकी, उपप्रमुख दशरथ सिंह गोहिल, महामंत्री आरिफभाई शेख, ऑटोविंगना प्रभारी अल्ताफभाई शेख, ऑटोविंग प्रमुख अफजलभाई, उपप्रमुख दिलावरभाई तेमज अन्य होद्देदारों अने कार्यकर उपस्थित रहा था। कार्यक्रम में रिक्शा चालकों द्वारा पोतानी वेदनाओं जाहिर करवामां आवी हती, जेमां लॉकडाउन में खूब हालत खराब थई हती। रिक्शा चालकों ने सरकार द्वारा कोई ज राहत मळी नहोती। लॉकडाउन बाद रिक्शाना हप्ता में पण कोई राहत आपवामां आवी नथी अने लाइसेंस कढावामां धक्का खावा पड़े छे अने वीमो खूब ज मोटी संख्या में तेनो रेट छे तेनो लगावामां आव्यो छे अने आ माटे मोटी मुश्किली लोकोने पड़ी रही है। धक्कानी साथे पैसा पण वधु चूकवा पड़े छे तेवो आक्षेप करवामां आवे तो छे। उपरांत पोलिस ने रिक्षाओ तरफ थी हप्ताओ पण आपवामां आवे छे अने पोलिस मोटा मोटा हप्ता पण ले छे तेवी पण रजूआत करवामां आवे। ज्यारे भावनगर शहेरमां 5000 ऑटो रिक्षाओ छे। बीएमसी द्वारा रिक्षा स्टेन्ड अपायु होवा छतां ट्राफिक पोलिस स्टेन्ड में रिक्षा उभी राखवा नथी देता अने पोलिस हप्ता ले छे तेवो पण आरोप लगावामां आव्यो छे। लॉकडाउन बाद एवी हालत थई छे कि रिक्षाना हप्ता भरी शकाता नथी, जेने लईने पेसेन्जरोने पण मुश्किली पड़ी रही छे ने पेसेन्जरो मास्क न पहेर्यू होय तो दंड रिक्षावाळा पासे वसूल करवामां आवे छे। જ્યારે લાયસન્સ કઢાવવા માટે 8000ની લોન્ચ લેવામાં આવે છે ત્યારબાદ જ લાયસન્સ નીકળે છે। આમ ભ્રષ્ટાચાર યુક્ત આ સરકાર જીવવા મળી રહી છે, જેની સાથે સાથે ઓટોવિંગ દ્વારા ઉમેશભાઈ મકવાણાને રજૂઆત કરવામાં આવી હતી। આ અંગે ઉચ્ચ સ્તરે રિક્ષાવાળાના રજૂઆત કરવામાં આવશે અને સરકાર સહાય ચૂકવે, બાળકોની ફી માફ કરે અને પોલીસ સાથે સારો વ્યવહાર કરે તેવી રજૂઆત કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું। પોલીસવાળાનો ત્રાસ બહુ વધી ગયો છે, કારણ કે હવે 280 રૂપિયા કમાવો ને ક્યાં આવી જાય છે, કારણ કે અમારે કમાવાના અહીંથી સ્ટાર્ટ અહીંથી થાય, અહીંથી એક પેસેન્જર અમને બે વાર દેતા એટલે ઊભી રાખી હોય તો ગાડી સીધી ડિટેન કરે છે, તો પછી સીધે 500000ની પહોંચ આપે, આગળ જે 500 કમાતા ન હોય સાહેબ અમને આચું નહીં, મને આખો દિવસથી મેં કીધું મારા ખેતરમાં 50 રૂપિયા વધી છે અને બાળકોની ફી ભરવાનું હોય કે આપણી સરકારે એવો વાયદો કર્યો કે અમારી ફી માફ કરી દે, છોકરાની એ ફી પણ માફ કરી નથી અને આ સરકાર ખાલી આપણને ખાલી આશીર્વાદ આપે છે કે હું આમ કરી લઈશ ને હું આમ કરી લઈશ ને કે એટલું લોકડાઉન જોયું એમાં કે હું તમને 12 લાખ રૂપિયા નાખીને આમ નાખીને કાંઈ આવ્યું નહીં, 1 રૂપિયાનું છે બસ, બધા પૈસા ક્યાં ગયા, બધા કરોડપતિના ઘરે ગયા, બાકી આમ આદમી બધા ભિખારી થઈ ગયા, સરકારની દેશોડી ભરાઈ ગઈ અત્યારે। આ લોકો વારંવાર બધાને પહોંચવું દાબે છે, જે હમણાં જ લીધી મેં 500 રૂપિયાની પહોંચ બરોબર, 4-5 આપી દીધી ને બીજા નંબર માં આવી ગઈ, એ લોકો ગાડી નથી ભરવા દેતા તળાવમાં, મેજી કોડ અને ભરવા દે છે, એ લોકો હપ્તા આપે છે બરોબર, અમે દેવી છીએ પણ એ લોકોને તકલીફ પડે છે, અમે ગાડી ને ઉભી રાખી દે એમ કે અહીંયા ગાડી નહીં ભરવાની બરોબર, કે તમે લોકો આગળ જઈને ભરી લો, રાબે ગોણાનો બહુ ત્રાસ છે, એટલા પૈસા લે તમે કઈ પૈસા પૈસા લે, એ મેજી ગોણાનો 600 રૂપિયા આપતો છે બરોબર, રિક્ષા વાળાનો આપતો નથી, સિવર પાટે આપી છે 100 રૂપિયા હા હા બસ બીજે ક્યાંય નહીં,
ફાઇટ કરી, હું એના વખાણ નથી કરતો, હું કોઈ આમ આદમી પાર્ટીમાં નથી કે કોંગ્રેસમાં કે ભાજપમાં નથી, પણ જે જોયું છે ને એની પીઠ પાછળ વખાણ કરું છું ભાઈ, કે આજે દિલ્હી ગવર્મેન્ટ જો રેગ્યુલર 200 યુનિટ માફ કરી શકતી હોય રેગ્યુલર, તો આજે અમારા લોકડાઉનમાં અમારા ધંધામાં હતા 56 ડે અમારો ધંધો બંધ હતો, અમને પત્રમાં પૂરી દીધા હતા, એ છતાંય અમારે રોજી રોટીના વાંધા હતા, ખાવાના વાંધા હતા, પોલીસે સરકારે અમારી ઉપર અત્યાચાર કર્યો, 1 રૂપિયાની સહાય ન આપી, બરાબર, ને અમારું લાઈફ બી માફ ન કર્યું, આ કેજરીવાલ સરકાર હું એના બાપુના પૈસા ભોગવે છે, એના બાપુ કોઈ ખેતીવાડી વાળા કે ફેક્ટરી વાળા છે કે એની જનતાને પૈસા આપે છે, તો કેજરીવાલ સરકાર એ લાઇટ બિલ માફ કરી શકતી હોય રેગ્યુલર 200 યુનિટ, તો અમારી ગુજરાત સરકાર દિલ્હી કરતા વધારે ગુજરાત, કેમ કે આખા ઇન્ડિયાની અંદર બિઝનેસમેન ગુજરાતનું નામ છે, બીજા કોઈનું નામ નથી, તો ગુજરાતના બિઝનેસમેન ગુજરાતમાં આટલા બધા ઉદ્યોગ હોવા છતાં, હીરા ઉદ્યોગ, અલંગ ઉદ્યોગ, જો અમેરિકાથી નેવી યુદ્ધ જે કાંઈ આપણા અહીંયા તોડવાને ભંગાવવા આવતા હોય, બરાબર છે, તો આપણી સરકાર એટલી બધી હારી છે, આટલો બધો ધંધો થાય છે, તો દિલ્હી ગવર્મેન્ટ